હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 6ઠી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ તમે માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગોવાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજનો વિડીયો 6ઠી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ તમાકુના નિયંત્રણ માટે કયા રાજ્યને છે WHO દ્વારા વર્લ્ડ નો ટોબેકો ડે એવોર્ડ 2022 સન્માનિત કરવામાં આવેલું છે? તો WHO છે એમણે આ વર્લ્ડ નો ટોબેકો ડે એવોર્ડથી સન્માનિત કરેલું છે ભારતના ઝારખંડ રાજ્યને. ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો જોઈ શકો છો અહીંયા ભારતનું ઝારખંડ રાજ્ય એને તમાકુના નિયંત્રણ માટે છે WHO દ્વારા વર્લ્ડ નો ટોબેકો ડે એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલું છે. તો ઝારખંડે એવું શું કરેલું કે એના નો ટોબેકો ડે આપવામાં આવેલો છે, નો ટોબેકો ડે એવોર્ડ આપવામાં આવેલો છે. તો ઝારખંડ છે બરાબર, એણે તમાકુના નિયંત્રણ માટે છે નેશનલ ટોબેકો કંટ્રોલ પ્રોગ્રામ શરૂ કરેલો હતો, જે ઘણો સક્સેસ પણ રહેલો હતો. તો એ માટે થઈને WHO એ વર્લ્ડ નો ટોબેકો ડે એવોર્ડ આપેલો ઝારખંડને. બરાબર. ત્યાર પછીની વાત કરું તો થોડુંક WHO અગત્યના પોઈન્ટની વાત કરીએ તો હાલમાં જ છે WHO ના ડાયરેક્ટર જનરલનો જે ગ્લોબલ હેલ્થ લીડરનો એવોર્ડ છે એનાથી ભારતીય સ્વાસ્થ્ય સમુદાય આશા છે એને સન્માનિત કરવામાં આવ્યું છે. આશાનું પૂરું નામ પૂછી શકે તમને અહીંયા, એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ આ આશાનું પૂરું નામ થાય છે. બાકી WHO ના જે ડાયરેક્ટર જનરલ છે ટેડ્રોસ આધાનોમ, એ ફરી વખત WHO ના ડાયરેક્ટર જનરલ તરીકે ચૂંટાઈ આવ્યા છે. એમનો નવો કાર્યકાળ છે બરાબર એ ઓગસ્ટ 2022 થી શરૂ થશે. અને તે કયા દેશના છે એવો ક્વેશ્ચન એમના વિશે પૂછી શકે તો યાદ રાખજો ઇથોપિયાના છે. બાકી હાલમાં જ છે 75મી વર્લ્ડ હેલ્થ એસેમ્બલીનું આયોજન થયેલું હતું સ્વિટ્ઝરલેન્ડના જીનીવા ખાતે. તો એમાં થીમ રાખવામાં આવેલી હતી. થીમ શું હતી એની? હેલ્થ ફોર પીસ, પીસ ફોર હેલ્થ, આ એની થીમ હતી. એના પછીનો ક્વેશ્ચન છે સંયુક્ત રાષ્ટ્રનો રશિયન ભાષા દિવસ, આની ઉજવણી ક્યારે થઈ હતી? સંયુક્ત રાષ્ટ્રનો જે રશિયન ભાષા દિવસ છે એ 6 જૂને ઉજવાય છે દર વર્ષે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ 6 જૂન 2022 રોજ છે સંયુક્ત રાષ્ટ્રના રશિયન ભાષા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના ક્યારે થઈ એ પણ યાદ રાખો અહીંયા. તો 24 ઓક્ટોબર 1945 રોજ સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના થયેલી હતી અને મુખ્ય મથક એનું અમેરિકાના ન્યુયોર્કમાં આવેલું છે. હવે વાત કરું સંયુક્ત રાષ્ટ્રની ઓફિશિયલ લેંગ્વેજ કેટલી, તો ઓફિશિયલ લેંગ્વેજની સંખ્યા છે 6. એમાં કઈ કઈ આવે? ફ્રેન્ચ, ચાઇનીઝ, અંગ્રેજી, સ્પેનિશ, રશિયન અને અરબી. આ 6 ભાષાઓના દિવસ ઉજવાય છે. ક્યારે ક્યારે ઉજવાય છે? 4 તો હમણાં જ ગયેલા બરાબર. ફ્રેન્ચ ભાષા દિવસ 20મી માર્ચે ગયેલો. ચાઇનીઝ ભાષા દિવસ છે 20 એપ્રિલે હતો. અંગ્રેજી અને સ્પેનિશ ભાષા દિવસ છે આ 23મી એપ્રિલે ઉજવાય છે. રશિયન ભાષા દિવસ આજે જ આપણે વાત કરી 6 જૂન, અને હવે પછી ચેક આવશે ડિસેમ્બરની અંદર અરબી ભાષા દિવસ. તો આ ખાસ યાદ રાખીશું બરાબર. એના પછીનો ક્વેશ્ચન છે હાલમાં જ 25મો નહીં, 25મો જે BIMSTEC દિવસ છે બરાબર, એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? 2022 રોજ છે 25મો BIMSTEC દિવસ હતો. આ પણ 6 જૂને ઉજવાયેલો. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. આજે BIMSTEC નો સ્થાપના દિવસ છે બરાબર. તો 6 જૂન 2022 રોજ છે BIMSTEC ના સ્થાપના દિવસની ઉજવણી થઈ હતી. આ વખતે 2022 રોજ 25મો સ્થાપના દિવસ છે. BIMSTEC નું પૂરું નામ તમને પરીક્ષાની અંદર પૂછી શકે. તો BIMSTEC નું અહીંયા પૂરું નામ થાય છે બે ઓફ બેંગાલ ઇનિશિયેટિવ મલ્ટી સેક્ટોરલ ટેકનિકલ એન્ડ ઇકોનોમિક કોર્પોરેશન, આ એનું પૂરું નામ થાય છે. ઓકે. અને બાકી છે BIMSTEC ના સભ્ય દેશો પૂછે તો એમાં બાંગ્લાદેશ, ભૂટાન, ઇન્ડિયા, મ્યાનમાર, નેપાળ, શ્રીલંકા અને થાઈલેન્ડ. અહીં તમે જે વાદળી કલરના જેટલા પણ દેશો જોવો છો આ BIMSTEC ના સભ્ય દેશો છે. ભારત છે, નેપાળ છે, ભૂટાન છે, બાંગ્લાદેશ છે, મ્યાનમાર છે, થાઈલેન્ડ છે અને શ્રીલંકા છે. તો કુલ એટલા BIMSTEC ના સભ્ય દેશો છે બરાબર. બાકી BIMSTEC ની સ્થાપના ક્યારે થઈ એવું પૂછે તો 6 જૂન 1997 ના રોજ છે BIMSTEC ની સ્થાપના થઈ હતી. મુખ્ય મથક એનું બાંગ્લાદેશના ઢાકામાં આવેલું છે. એના પછીનો ક્વેશ્ચન, આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ એનું 17મું સંસ્કરણ છે એનું આયોજન કયા શહેરમાં કરવામાં આવ્યું છે? એકચ્યુઅલમાં આને મુંબઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ પણ કહેવાય છે, પણ હું જો તમને મુંબઈ ક્વેશ્ચનમાં જ આપી દઉં તો તમને ખ્યાલ આવી જાય કે આ મુંબઈમાં જ આનું આયોજન થયું હોય બરાબર. તો આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલ 17મું સંસ્કરણ એનું આયોજન મુંબઈમાં થયેલું છે. પ્રશ્ન એમ પણ પૂછે 2022 રોજ આનું કેટલામું સંસ્કરણ હતું? તો 17મું સંસ્કરણ હતું. ઓકે.
અને બાકી આમાં તમને પ્રશ્ન એમ પૂછે કન્ટ્રી ઓફ ફોકસ તરીકે કયા દેશને પસંદ કરેલો છે, તો કન્ટ્રી ઓફ ફોકસ તરીકે બાંગ્લાદેશને પસંદ કરેલો છે. આનું આયોજન છે 29મી મે થી લઈને 4 જૂન દરમિયાન કરવામાં આવેલું હતું. હાલમાં તો આનું સમાપન થઈ ગયું છે અને 17મો મુંબઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ હતો. હાલમાં છે મોનાકો ગ્રાન્ડ પ્રિક્સ 2022, એનું ટાઇટલ કોણે મેળવેલું? મોનાકો ગ્રાન્ડ પ્રિક્સનું ટાઇટલ મેળવેલું સર્જીઓ પેરેઝે, તો ઓપ્શન બી અહીંયા મારો આન્સર થશે. હાલમાં જ છે મોનાકો ગ્રાન્ડ પ્રિક્સ 2022નું ટાઇટલ છે સર્જીઓ પેરેઝે મેળવેલું હતું. ઓકે, મેક્સિકો દેશના છે, કયા દેશના છે એવું પૂછે તો મેક્સિકો દેશના છે. અહીંયા હું અત્યાર સુધીમાં જેટલી પણ ગ્રાન્ડ પ્રિક્સનું આયોજન થયેલું છે બધી જ હું તમને અત્યારે આ સ્લાઇડની અંદર રિવિઝન કરાવી દઉં છું. જેમાં સૌથી પહેલા તો એમિલિયા રોમાન્ગના ગ્રાન્ડ પ્રિક્સ છે, એમાં મેક્સ વેસ્ટરપન છે, એમણે ટાઇટલ જીતેલું હતું. મેક્સ વેસ્ટરપન કયા દેશના છે એ પણ યાદ રાખી લેજો, બેલ્જિયમના. ઓસ્ટ્રેલિયન ગ્રાન્ડ પ્રિક્સ અને બહરીન ગ્રાન્ડ પ્રિક્સ આ બંનેનું ટાઇટલ્સ છે ચાર્લ્સ લેક્લાર્કે મેળવેલું હતું, તેઓ મોનાકો દેશના છે. અને છેલ્લે હતી સાઉદી અરબ ગ્રાન્ડ પ્રિક્સ, એનું ટાઇટલ છે મેક્સ વેસ્ટરપને જીતેલું હતું, બેલ્જિયમના ખેલાડી. ચર્ચા કરીએ હવે આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ છે ભારતના કયા રાજ્ય છે એને શિક્ષા માટે સ્કોચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલું છે? તો આ રાજ્ય છે એને અગાઉ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ પણ મળેલો હતો સ્કોચ એવોર્ડની અંદર, અને હવે એને શિક્ષા માટેનો પણ સ્કોચ એવોર્ડ મળેલો છે. હું વાત કરું છું પશ્ચિમ બંગાળની, તો આન્સર આવશે પશ્ચિમ બંગાળ. મુખ્યમંત્રી મમતા બેનર્જી છે, રાજ્યપાલ જયદીપ ધનખડ છે. 40મી પ્રગતિ બેઠક એની અધ્યક્ષતા કોના દ્વારા કરવામાં આવેલી છે? પ્રશ્ન એમ પણ પૂછે તમને કે કેટલામી પ્રગતિ બેઠકનું આયોજન થયેલું, તો એનો આન્સર ક્વેશ્ચનમાં જ આવી ગયો, 40મી. અધ્યક્ષતા કરેલી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. મૂવજી અથવા તો MUGF બેંક, એણે ગિફ્ટ સિટીમાં પોતાની શાખા ખોલવા માટેની હાલમાં જ મંજૂરી મળી ગઈ છે. આ કયા દેશની બેંક છે? આ જાપાનની બેંક છે, તો આન્સર આવશે જાપાન. બરાબર. હવે અગાઉ છે ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે, એણે પણ ગિફ્ટ સિટીની અંદર છે પોતાની રિજનલ શાખા ખોલેલી હતી. તો ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે આ બ્રિક્સ દેશોની બેંક છે. બ્રિક્સ દેશોની બેંક છે, એના સભ્યોની સંખ્યા કેટલી? 9. 5 તો જે બ્રિક્સ દેશો છે એ જ આવી ગયા, બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના, સાઉથ આફ્રિકા. બરાબર. એના પછી 3 નવા સભ્ય દેશો બનેલા હતા, જેમાં બાંગ્લાદેશ, UAE અને ઉરુગ્વે. બરાબર. તો આ 3 દેશોનો સમાવેશ થતો હતો. અને એના પછી 9મો સભ્ય દેશ બનેલો ઇજિપ્ત. બરાબર. તો આ ખાસ ધ્યાન રાખજો, 5 ને 3 8 ને 1 9. આવી રીતે અત્યારે જે ન્યૂ ડેવલપમેન્ટ બેંક છે બ્રિક્સ દેશોની બેંક, એના કુલ 9 સભ્ય દેશો છે. તાજેતરમાં કયા દેશે પોતાના દેશમાં સૌપ્રથમ ડિજિટલ વસ્તી ગણતરી કરવા અંગે જાહેરાત કરી છે? તો આ દેશ છે પોતાના દેશમાં સૌથી પહેલી વખત ડિજિટલ વસ્તી ગણતરી કરાવશે, દેશનું નામ છે બાંગ્લાદેશ, તો આન્સર આવશે બાંગ્લાદેશ. બાંગ્લાદેશના જે અત્યારે પ્રધાનમંત્રી છે શેખ હસીના છે, તેની રાજધાની ઢાકા છે અને એનું ચલણ છે એ ટાકા છે. હાલમાં જ વિશ્વના સૌપ્રથમ નેનો યુરિયા સંયંત્ર, એનું ઉદ્ઘાટન છે ભારતના કયા રાજ્યમાંથી કરવામાં આવેલું છે? નેનો યુરિયા સંયંત્ર આ વિશ્વનું સૌથી પહેલું છે અને એનું ઉદ્ઘાટન થયું છે આપણા ગુજરાત ખાતેથી. હાલમાં જ સરકારે BPCL એનો કેટલા ટકા સ્ટેક અથવા તો કેટલા ટકા ભાગ છે વેચવાની જાહેરાત કરી છે? તો 53% ભાગ વેચશે આવી જાહેરાત કરી છે કેન્દ્ર સરકારે. અને BPCL નું પૂરું નામ અહીં તમને પૂછી શકે, ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ આ એનું પૂરું નામ છે. અને મુખ્ય મથક એનું આવેલું છે મુંબઈમાં, સ્થાપના 1952માં થયેલી. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ IBA ની એથ્લેટ સમિતિના અધ્યક્ષ તરીકે કયા ભારતીય ખેલાડીની નિયુક્તિ થઈ છે? તો લોવલીના બોરગોહેન છે એ IBA ની એથ્લેટ સમિતિ છે, બરાબર, એના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે. કયા રમતના ખેલાડી છે એવું પણ પૂછે તો બોક્સિંગના ખેલાડી છે. હાલમાં જ છે કયા રાજ્યની સરકારે વિશ્વવિદ્યાલયોના કુલપતિ તરીકે મુખ્યમંત્રીને નિયુક્ત કરવાનો નિર્ણય કર્યો છે? ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં જે રાજ્યપાલ હોય છે એ તમામ વિશ્વવિદ્યાલયોના કુલપતિ હોય છે. પણ અહીંયા વાત થાય છે પશ્ચિમ બંગાળની. પશ્ચિમ બંગાળ છે, બરાબર, એમણે વિશ્વવિદ્યાલયના કુલપતિ તરીકે મુખ્યમંત્રીની નિયુક્તિ કરવાનો નિર્ણય કર્યો છે. બરાબર. આન્સર આવશે પશ્ચિમ બંગાળ. હાલમાં જ ભારતીય વેપાર પોર્ટલનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો અનુપ્રિયા પટેલે ભારતીય વેપાર પોર્ટલનું લોન્ચિંગ કરેલું છે. એના પછીનો ક્વેશ્ચન છે, ભારતીય મૂળના મોહિન્દર કે મિગાલ એ કયા દેશના સૌપ્રથમ દલિત મહિલા મેયર બન્યા છે? અહીંયા મેયર મિસિંગ છે, તો મેયર એડ કરી દેજો ક્વેશ્ચનની અંદર. તો દલિત મહિલા મેયર બન્યા છે સૌથી પહેલા લંડનના.
લંડન આવેલું છે યુકેમાં, તો આન્સર આવશે આપણો યુકે. હાલમાં જ આવેલા રિપોર્ટ પ્રમાણે વર્ક ફ્રોમ હોમમાં વિશ્વનું સૌથી શ્રેષ્ઠ શહેર કયું બન્યું છે? તો વર્ક ફ્રોમ હોમ માટે વિશ્વનું સૌથી શ્રેષ્ઠ શહેર બન્યું છે સિંગાપોર, તો આન્સર આવશે સિંગાપોર. સિંગાપોર છે બરાબર, ત્યાંથી ભારતમાં સૌથી વધુ એફડીઆઈ આવેલો છે આ વર્ષે. સૌથી વધુ એફડીઆઈ છે ભારતમાં કયા દેશમાંથી આવેલો એવું પૂછે તો સિંગાપોરમાંથી કેટલા ટકા? કુલ એફડીઆઈ ના 27%. બરાબર. ત્યાર પછી બીજા ક્રમે અમેરિકા છે. સિંગાપોર પછી બીજા સ્થાને અમેરિકા છે. ઓકે, આ ખાસ યાદ રાખીશું. તાજેતરમાં કયા રાજ્યએ મનરેગા યોજના જેવી યોજના છે ઇન્દિરા ગાંધી શહેરી રોજગાર યોજના, તો એના નવા દિશા નિર્દેશ જાહેર કર્યા છે? તો ઇન્દિરા ગાંધી શહેરી રોજગાર યોજના છે એના માટે નવા દિશા નિર્દેશ જાહેર કર્યા છે રાજસ્થાનની સરકારે. મુખ્યમંત્રી અશોક ગેહલોત છે. રાજસ્થાનની અંદર ઘણા લાંબા સમયથી રાજ્યપાલ છે કલરાજ મિશ્રા. હાલમાં જ ભારતીય વાયુસેના દ્વારા કયા કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર એરફોર્સ હેરિટેજ સેન્ટર છે એની સ્થાપના કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો એરફોર્સ હેરિટેજ સેન્ટર બનશે ચંદીગઢમાં, તો આન્સર આવશે ચંદીગઢ. તો 6 જૂનનો વિડીયો છે અહીંયા આપણો સમાપ્ત થાય છે. મળીએ આવતીકાલે 7મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.